જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 78માં એક બ્રાહ્મણ ગંગાજીને કાંઠે રહેતો, એમનો જે વાર્તા પ્રસંગ આપણે અધૂરો છોડેલો છે એ આ બીજા વિડીયો દ્વારા હવે એ વાર્તા પ્રસંગ પૂર્ણ કરીએ છીએ. તો વૈષ્ણવો, ચાલો જ્યારથી જ આપણે વાર્તાનો અધૂરી છોડી છે ત્યાંથી જ પ્રારંભ કરીએ. તો વૈષ્ણવો, આપણે જોયું કે આ વૈષ્ણવ દંપતી બંને બ્રાહ્મણ દંપતી છે જે ગંગા કાંઠે આવીને વસ્યા છે અને શ્રી ઠાકોરજીની સેવા પહોંચે છે રોજ. તેમને ત્યાં એક પંડિત છે, એ કંઈક ઈચ્છા અર્થે ગંગાજીના કાંઠે આવી અને તપ કરવા ઈચ્છે છે. અને એક દિવસ એમને ત્યાં છે ભોજન કર્યું અને બીજે દિવસથી ચાતુર્માસની શરૂઆત થાય છે એટલે ગમન કરાય નહીં. એટલે આ પંડિત કહે છે કે હવે તો હું હમણાં અહીંયા જ રહીશ. તો વૈષ્ણવ બ્રાહ્મણ જે છે એ કહે છે કે કોઈ વાંધો નહીં. અને એ દિવસથી એ વૈષ્ણવો ભિક્ષા વધુ માંગે છે અને રોજ જે કંઈ પોતે ભિક્ષા લાવતા હતા એનાથી સવાય ભિક્ષા થઈ હોય એમ લાગે ત્યારે તે ઘરે આવે અને પછી સ્નાન આદિ કરી અને નિત્યકર્મ કરે. આમ કરતા જ્યારે થોડાક દિવસ વીત્યા ને ત્યારે પંડિત આ વૈષ્ણવના ચિહ્ન જોવે છે કે આના કેવા કેવા લક્ષણો છે એ બધું નિરીક્ષણ છે એ બોલો પંડિત કરે છે. એટલે પછી પોતે એવું વિચારે છે મનમાં કે આ વૈષ્ણવ તો મહાન કષ્ટનો ભોગ આવશે, કે આ વૈષ્ણવ ઉપર મહાન કષ્ટનો ભોગ આવશે, એટલે કે એની ઉપર કોઈક એવી વિપદા આવી પડવાની છે. કારણ કે એવો પંડિત છે ને એટલે એવું કંઈક જાણી ગયો કે આના ઉપર કંઈક એવા વિઘ્નો આવવાના છે આ વૈષ્ણવ ઉપર. ત્યારે પોતાના મનમાં એ ખૂબ ખેદ કરે છે. પંડિત સામુદ્રિક શાસ્ત્ર જાણે છે અને બહુ જ્ઞાન ધરાવે છે. તો વૈષ્ણવ પર અતિ કષ્ટ આવશે. કાલે 10 ઘડી ચઢે ને ત્યારે રાજાનો માણસ આવી અને એના પર ચોરીનો આળ મૂકશે અને એને પકડી લઈ જશે. તો રાજા તેને સૂર્ય ચડાવીને મારી નાખશે. આ વાત છે એ પંડિતને જણાય છે, એ જાણી જાય છે. એટલે એને આગળ હવે શું બનવાનું છે એ જાણી જાય છે. તેથી પંડિત તો વૈષ્ણવ ચિંતાતુર બને છે અને તે મનોમન વિચારે છે કે હું સર્વથા તેની સાથે જઈશ, ત્યાં જઈ અને રાજાની સાથે લડીશ અને તેને વૈષ્ણવના બદલે તું મને માર એવું હું ત્યાં જઈને કહીશ. તો હું આ વૈષ્ણવને મારવા નહીં દઉં. તો આવો તર્ક વિતર્ક પોતે મનમાં સ્વગત કર્યા કરે છે આ પંડિત. તો વૈષ્ણવ છે એ તો આ કઈ જાણતો નથી કે આ શું થવાનું શું નહીં. આ તો પંડિત છે એટલે એ જાણી ગયો છે. તો આ વૈષ્ણવ તો શ્રી ઠાકોરજીના સેવા શ્રૃંગાર પહોંચે છે. ભીતરમાં શ્રી ઠાકોરજી રાજભોગ છે, ઠાકોરજીને રાજભોગ ધરાવી અને સ્મરણ કરે છે. ત્યારે એની આંખો લાગી જાય છે, એટલે કે એને ઊંઘ આવી જાય છે, તેને નિંદ્રા આવે છે અને મહાઘોર સ્વપ્ન એને આવે છે. વૈષ્ણવે છે ઠાકોરજીને રાજભોગ ધરાવ્યો અને પછી જ્યાં એ સ્મરણ કરતો હોય ને ત્યાં એને નિંદ્રા આવી જાય છે. અને નિંદ્રામાં જે ઘોર સ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન એવું જોવે છે. અને રાજાના માણસો પોતાને લેવા આવ્યા છે, ચોરીનું આડ છે એને લગાડી અને રાજા પાસે એને ઊભો કર્યો છે. રાજા એને સૂર્ય ચડાવવાનો હુકમ કરે છે. માણસો એને સૂળી પર બેસાડી એને ખેંચે છે અને મારી નાખે છે. તો આ સ્વપ્ન તે વેળા વૈષ્ણવને આવ્યું છે, નિંદ્રા આવીને એમાં. એટલામાં તો તે ચોકીને જાગી જાય છે. તે આ બધી વાત એની સ્ત્રીને કહે છે. સ્ત્રી કહે છે કે તમારો પ્રારબ્ધ ભોગ હતો તે દૂર થયો છે, તેથી તમે હવે ઉઠો. ઉઠીને ગંગા સ્નાન માટે જાય છે. તો વૈષ્ણવ બ્રાહ્મણ પ્રભુ સ્મરણમાં લીન હોય તેનું સુડીનું વિઘ્ન અહીંયા કાંટે જાય છે. સ્વપ્ન દ્વારા તેનો પ્રારબ્ધ આખો ભોગ છે એ દૂર થાય છે. આમ અહીં પ્રભુ સ્મરણનો મહિમા દેખાડ્યો છે. એટલે જે વસ્તુ વાસ્તવિકમાં વૈષ્ણવ વાસ્તવિક રીતે ભોગવવાની હતી ને એ સ્વપ્નમાં ભોગવવાની થઈ. કારણ કે પ્રભુ સ્મરણનો આ મહિમા છે. પ્રભુનું સતત સ્મરણ હોય તો જે ભાગ્યમાં લખવાનું હોય એ તો થવાનું જ રહે, એ તો થાય.
પણ આ સ્વપ્ન પૂરતું એને ભોગવવાનું થયું, પેલું વાસ્તવિક રીતે ભોગવવું પડે. કેમ કે વૈષ્ણવ સ્વપ્નમાં છે એ ચાંડાલનો સ્પર્શ તેને થાય છે અને મૃત્યુ દોષ પણ એને થાય છે, તેથી એ છોવાઈ ગયો છે. તો આ માર્ગમાં ભાવ છે, ભાવના એ મુખ્ય છે. એટલે ભાવના માત્રથી વૈષ્ણવ અત્યારે છોવાઈ ગયો. ધર્મની આવી બારીક ગતિ છે, તેથી સેવા સ્મરણ વેળાએ વૈષ્ણવે વ્રજ ભક્તોની અનેક લીલાઓની ભાવના કરવી જોઈએ. તેથી હૃદય વૈષ્ણવો શુદ્ધ થાય છે અને ભાવથી એ સિદ્ધ થાય. તો ભાવનો આવો પદાર્થ છે. તે એ વૈષ્ણવ છે એ ઘરમાંથી બહાર આવીને જુએ છે તો બારણે પંડિત બ્રાહ્મણ બેઠો છે. પૂછે છે કે પંડિતજી, આજે તમે સ્નાન નથી કર્યું કે શું છે? એટલે પંડિત કહે છે કે મને એક મોટો સંદેહ પેદા થયો છે કે જેથી આજે હું સ્નાન કરીશ નહીં અને મહાપ્રસાદ પણ લઈશ નહીં. તેથી તમે સુખેથી મહાપ્રસાદ લ્યો. એટલે વૈષ્ણવ તેને કહે છે કે આજે હું તમારો બધો સંદેહ છે ને દૂર કરીશ કે તમે સુખેથી સ્નાન કરો. સંદેહની તે શું વાત છે કે પછી પંડિત અને વૈષ્ણવ બંને ગંગા સ્નાન માટે જાય છે. એટલે વૈષ્ણવ પૂછે છે કે કયો પંડિતજી, આજે તમને શું સંદેહ થયો છે? મને તે તમે કહો. પંડિતજી કહે છે કે વૈષ્ણવજી, આજે તમારા પર આ પ્રકારનો કાળ છે ને સાક્ષાત આવ્યો હતો. તે ભોગનો સમય તો ટળી ગયો, એટલે જે સમયે તમારા ઉપર આ બનાવ બનવાનો હતો ને એ સમય તો વીતી ગયો છે. એટલે હું વિચારું છું કે મારા જ્ઞાન આ થયું, હું નકામું ગયું મારું જ્ઞાન. મારા જ્ઞાન પ્રમાણે તો તમારા ઉપર આજ ઘાત હતી આ પ્રકારની અને આ સમયે આવવાની જ હતી, તો એ સમય વયો ગયો છે. તો આ મારું જ્ઞાન છે એનું પંડિતાઈનું થયું. હું મોટો પંડિત છું, દેશ પ્રદેશના પંડિતોને વાદ કરીને પરાસ્ત બધાઈને કર્યા છે, એ બધું શું થયું? આ વ્યર્થ ગયું છે. તેથી મને આ સંદેહ થયો છે કે તો વૈષ્ણવ ત્યારે એને કહે છે કે મારો ભોગ બધો છે ને એ થઈ ગયો છે, મારો બધો ભોગ થઈ ગયો. શ્રી ઠાકોરજીની આ બધી અવસ્થા થઈ કે એટલે કે શ્રી ઠાકોરજીએ આ ખૂબ સુંદર કૃપા કરી. જાગીને મારી સ્ત્રીને બધી વાત મેં કરી. એણે કહ્યું કે તમારો પ્રારબ્ધ ભોગ હતો એ બધો શ્રી ઠાકોરજીએ દૂર કર્યો. તેથી હવે હું સ્નાન અર્થે એટલે આવ્યો છું કે પછી બંને ગંગા સ્નાન કરી મહાપ્રસાદ લે છે. પછી પંડિત વિચારે છે કે આને સાક્ષાત ભોગ હતો, ખરેખર એને સાક્ષાત ભોગવવાનું હતું આટલું દુઃખ, જે સહજમાં ખાલી નિવૃત્ત કરી ગયો. તો કઈ રીતે સહજમાં એ નિવૃત્ત થઈ ગયો? એટલે એને એવું લાગે છે કે એના સ્વામી છે ને ઠાકોરજી બળવાન લાગે છે કે વૈષ્ણવ ધર્મના જેવો હવે બીજો કોઈ ધર્મ નથી એવું એને થવા લાગ્યું. બીજે દિવસે પંડિત તેને કહે છે કે તમે મને નામ આપો કે તમારા ધર્મના પ્રણાલિકા પરપાટીની રીત બધી મને કહો, પરિપાટી મને શીખડાવો. એટલે વૈષ્ણવ એને કહે છે કે અમારા ગુરુ તો શ્રી ગુસાઈજી છે, તેઓ પોતે દ્વારિકાજી બિરાજે છે, પધાર્યા છે અત્યારે. તો 5 મહિનામાં તેઓ શ્રી ગોકુળ પધારશે, ત્યારે તેમની પાસે જઈ અને તમે સેવક છે કે થાજો. પંડિત કહે છે કે એ માટે દિવસ ઘણા જોઈએ, એટલામાં મારો દેહ છૂટી જાય તો હું આવો ને આવો જ રહી જાઉં ને, તેથી તમે મને નામ આપો કે. તો વૈષ્ણવ તેને કહે છે કે તમે મોટા છો, મોટા પંડિત બ્રાહ્મણ છો, તેથી મારાથી નામ નહીં અપાય. તો એની વાત તો એ કદીય ન થાય કે પંડિત કહે છે કે તમે મને નામ નહીં આપો તો તમારા માથે હું મરીશ કે તમને હત્યા લાગશે, નહીં તો તમે મને નામ સંભળાવો. એ પછી વૈષ્ણવ એને નામ સંભળાવે છે અને પંડિત તમે હવે આ નામનું કે સ્મરણ કરો એમ આ વૈષ્ણવ એમને કહે છે. પછી પંડિત તેને કહે છે કે હવે તમારા ઘરની કંઈક મને ટહેલ આપો, સેવા બતાવો. એટલે વૈષ્ણવ કહે છે કે ભલે, તમે આજથી આ ગાય માટે ઘાસ ખોદી અને લાવ્યા કરજો. પંડિત ઘાસ ખોદવા જાય છે અને વૈષ્ણવ ભિક્ષા માંગવા જાય છે. વૈષ્ણવ ઘરે આવે ત્યારે પંડિત તેને મારી પાસે એક વસ્તુ છે જે હું તમને આપું છું. વૈષ્ણવ તેને એ વસ્તુ છે શું એમ પૂછે છે. ત્યારે પંડિત તેને પેલો
મણી છે ને એ આપે છે, શિવજી આપ્યો તો ને ઈ। તો વૈષ્ણવ તેને પૂછે છે કે ભાઈ આ મણીથી શું થાય કે, એટલે એ કહે છે કે આ મણીથી સુવર્ણ જેટલું જોઈતું હોય એટલું થાય। તો વૈષ્ણવ પૂછે છે કે આ મણી તમને આપ્યો કોણે? પછી એવું પૂછે છે કે ખરેખર તમે આ મણી મને આપ્યો, તમે મને આપી દીધો આ મણી? વૈષ્ણવ કહે આમ એને 3 વાર પૂછ્યું પંડિતને, એટલે પંડિત કહે છે કે હા તેને આપ્યો, એમ 3 વાર કહે છે। તો વૈષ્ણવ તેને લઈને હવે ગંગાજીમાં ફેંકી દે છે। તો પંડિત છે એ લડવા લાગે છે અને મણી પાછો આપવા અને ખૂબ કષ્ટે એ પોતાને મળ્યો હોવાનું તેમને કહે છે। અને તે મને તો કેટલી કે કષ્ટ ભોગવ્યું ત્યારે મને મણી મળ્યો તો, તે કે ગંગાજીમાં ફેંકી દીધો, લાય મારો મણી કે। તો વૈષ્ણવ એને પૂછે છે કે મેં તો તમને 3 વખત પૂછ્યું કે તમે મને આપ્યો, મેં તમને 3 વખત પૂછ્યું છતાં પણ વૈષ્ણવ તમે એમ કીધું કે મેં તમને આપ્યો, એટલે મેં ક્ષણવારમાં છે ગંગામાં નાખી દીધો। તો હવે આ જીદે ચડ્યો કે મને એ મણી આપો, નહીં તો હું તમારા માથે મરીશ, એમ કે છે। એટલે વૈષ્ણવ એને પૂછે છે કે આ મણી તમારે શું કામમાં આવે છે? એ મારા આ મણીથી સોનું થાય કે। તો વૈષ્ણવના આંગણે એક શિલા છે જે તે પંડિતને દેખાડે છે। વૈષ્ણવ છે ને એના આંગણે એક શિલા પડી છે, એ આ પંડિતને બતાવે છે અને કહે છે કે આ પથ્થર પર લોખંડ ઘસીને જુઓ, તમે આ પથ્થર ઉપર તમે ખાલી લોખંડ ઘસો કે એનાથી લોહનું સુવર્ણ થાય છે કે, તો એનાથી સુવર્ણ થાય તો એ પથ્થર તમે લઈ જાજો કે। તો વૈષ્ણવ અહીંયા વૈષ્ણવ છે ને તો નિર્લોભી છે, સંતોષ રૂપી ધન એની પાસે છે, તેથી જ તેને રોજ ખપ જોગી જે ભિક્ષા માગી અને લઈ આવે છે, સંગ્રહ ઈ કાંઈ કરતો નથી। બીજી બાજુ આ પંડિત છે એ વિદ્વાન હોવા છતાંય તેના મનમાં લોભ વૃત્તિ છે, તેથી તે વૈષ્ણવે જે ગંગાજીમાં નાખી દીધેલો મણી છે ને પાછો માંગે છે। તો પંડિત બ્રાહ્મણ આમ સાચો વૈષ્ણવ નથી, કેમ કે સાચો વૈષ્ણવ તો વણલોભી હોય। આમ આ બંને બ્રાહ્મણ એકબીજાથી વિરોધી ગુણ ધરાવે છે। પંડિત બ્રાહ્મણ પાસે જળપાન માટેનું કમંડળ છે, જેની પડગી છે એ લોખંડની છે, તે પથ્થર સાથે એ પડગીને લગાડે છે ત્યારે તે સોનાની થાય છે। તો વૈષ્ણવ તેને કહે છે કે ગંગાજીના કિનારે જેટલાય કાંકરા પડ્યા છે ને એ કંકર નથી, એ બધાય મણી જ છે કે, તેથી તમારો ઈચ્છિત મણી તમે લઈ લ્યો। પંડિત સ્વગત કહે છે કે આનો ધર્મ ખરેખર અસાધારણ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે એમ। તો એ વૈષ્ણવના હવે પગે પડે છે અને કહે છે કે વૈષ્ણવ હું તો અપરાધી છું, મારો અપરાધ તમે ક્ષમા કરો। પછી પંડિત બહાર આવે છે। વૈષ્ણવ કોઈ મોટો મહાપુરુષ છે, એનો ધર્મ પણ સૌથી મહાન છે, એના સ્વામી બરાબર કોઈ નથી, એટલે કે એના સ્વામીની બરોબરમાં કોઈ આવી ન શકે એવું જ્ઞાન હવે એને થઈ જાય છે। પછી તો તે ત્યાં જ રહે છે અને ત્યાંથી એ શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કરે છે અને પછી નિવેદન કર્યું। એ પંડિત શ્રી ગુસાઈજીને કૃપાપાત્ર ગુસાઈજીનો કૃપાપાત્ર ભગવદીય છે સેવક છે એ થયો છે। તો અહીંયા વૈષ્ણવો આપણે વાર્તા પ્રસંગની અંદર ગંગા મૈયાનું, તેમના કિનારા પડેલા એવા કાંકરાઓનું મહત્વ છે એ જોયું। પંડિતને તેની ભૂલ છે એ સમજાઈ ગઈ છે અને વૈષ્ણવની ક્ષમા માંગે છે। વૈષ્ણવ ધર્મ સૌથી મહાન છે, એના સ્વામી બરાબર કોઈ નથી એવો ભાવ છે એ વ્યક્ત થયો છે। તો આ વાર્તાનો આશય એ છે વૈષ્ણવો કે લૌકિક વ્યવહાર સર્વ તુચ્છ કરી જાણવા, એક ઠાકોરજીને જ સર્વસ્વ કરીને જાણવા, તો પ્રભુ પોતાના જનનું કષ્ટ પ્રારબ્ધ એ સહેજમાં જ ભોગવાડાવી લે છે। કે વાસ્તવિકની અંદર તમારે જો કોઈ દુર્ઘટના તમારી સાથે બનવાની હોય, કોઈ એવી સમસ્યાઓ તમારા જીવનમાં આવવાની હોય, તો એ સ્વપ્ન રૂપે છે પ્રભુ તમારા ઉપર કૃપા કરીને ભોગડાવી દે છે। તો વાસ્તવમાં તમારે કષ્ટ પછી સહન કરવું પડતું નથી, કારણ કે વૈષ્ણવો કર્મના બંધનમાંથી કોઈ છૂટી ન શકે। આગલા વખતના ભેગા થયેલા પાપ છે, કર્મ કરેલા છે,
તો એ તો ભોગવવા જ પડે, પણ જો ઠાકોરજીનું સતત સ્મરણ કરીએ તો આ પ્રકારે પણ પ્રભુ આપણા ઉપર કૃપા કરે છે. તો આવો અનુગ્રહ પ્રભુ કરે. વૈષ્ણવના સંઘનો આ વૈષ્ણવો એવો પ્રતાપ છે કે પેલો પંડિત બ્રાહ્મણ એ પણ શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર સેવક થયો. તો આ વૈષ્ણવ બ્રાહ્મણ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. તેથી એની વાર્તા તો ક્યાં લગી કહેવી. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, તમને વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વૈષ્ણવો અવશ્ય કરજો, જેથી આવું વાર્તા સાહિત્ય પુષ્ટિ માર્ગનું, તે ઉપરાંત વૈષ્ણવ શ્રી મહાપ્રભુજી રચિત ગ્રંથો જેમ કે ષોડશ ગ્રંથ, પછી વૈષ્ણવો શ્રી ગુસાઈજી અને શ્રી વલ્લભના ગુણગાન ગાતા એવા શ્રી વલ્લભ આખ્યાન, બધા જ થી તમે છે વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય સત્સંગથી સતત જોડાયેલા રહેશો આ ચેનલ દ્વારા. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.